નમસ્કાર મિત્રો, સ્વાગત છે મારી આ યુટ્યુબ ચેનલ હેલ્ધી લાઈફસ્ટાઈલમાં. આજે આપણે વાત કરવાના છીએ ઉધરસ શા માટે થાય છે અને એનો ઉપાય શું છે. તો મિત્રો, અત્યારનો સમય એટલે કે ઉનાળો પૂરો થયો છે અને ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે. એવા સમયે જ્યારે બે ઋતુનો સમન્વય થાય છે ત્યારે આપણા શરીરને આ બદલાતા વાતાવરણ સાથે એડજસ્ટ થવામાં એટલે કે અનુકૂળ થવામાં થોડો સમય લાગે છે. આ જે સમયગાળો છે તેમાં આપણને નાની નાની સમસ્યાઓ થતી હોય છે. જે લોકોની રોગપ્રતિકારક શક્તિ એકદમ વધારે હોય એ લોકોને ઓછી સમસ્યા થાય છે અને જે લોકોની રોગપ્રતિકારક શક્તિ ઓછી હોય એ લોકોને વધારે સમસ્યા થાય છે. આમ જોવા જઈએ તો આ ઋતુ પરિવર્તનના સમયગાળામાં દરેક લોકોને નાની નાની સમસ્યાનો સામનો કરવો જ પડે છે. એમાંની એક સમસ્યા વિશે આજે આપણે જોવાના છીએ, એ એટલે ઉધરસ. તો આ ઉધરસમાં થાય છે શું? તો ઘણા લોકોને તો વારંવાર ઉધરસ શરૂ જ રહે છે અને ઘણા લોકોને તો ખૂબ જ ઊંડેથી ઉધરસ આવે છે અને જેમાં પેટના આંતરડા ખેંચાઈ જાય છે અને અન્નનળી અને આંતરડામાં દુખાવો પણ થાય છે. તો ઘણા લોકોને સૂકી ઉધરસ આવે છે અને કેટલાકને તો આવી સૂકી ઉધરસ 12 માસ શરૂ જ રહે છે. જો આવી નાની નાની સમસ્યામાં ધ્યાન દેવામાં ન આવે તો સમય જતાં એ એક મોટું સ્વરૂપ ધારણ કરે છે અને આખા શરીરને અનબેલેન્સ કરી નાખે છે. તો ચાલો જોઈએ કે આ ઉધરસનો ઉપાય શું છે. તો જે લોકોને અવારનવાર ઉધરસ થાય છે એમને દિવસ દરમિયાન ગમે તે સમયે જ્યારે તરસ લાગે ત્યારે હુંફાળું પાણી જ પીવું જોઈએ. હવે ઉધરસ માટે 3 વસ્તુ લેવાની છે. 1 મોટી ચમચી હળદર, 1 મોટી ચમચી સીતોપલાદી પાવડર કે જે આપણને ગાંધીની દુકાને મળી જશે અને 1 ચમચી મધ લેવાનું છે. આ ત્રણેય વસ્તુને બરાબર મિક્સ કરી દેવાની છે અને આ જે મિશ્રણ તૈયાર થાય તેને આપણે દર 30 મિનિટે એટલે કે દર અડધી કલાકે 1 ચણા જેટલું જીભ ઉપર રાખી દેવાનું છે અને આ રીતના ચાટી જવાનું છે. આવું કરવાથી ગમે તેવી ઉધરસ છે એ શાંત થઈ જશે. તો મિત્રો, દિવસ દરમિયાન જમ્યા પછી તરત જ આ રીતે આપણે ચાટી જવાનું છે અને દર અડધી કલાકે આપણે ચાટવાનું છે. જ્યારે રાત્રે સૂઈએ ત્યારે પણ આપણે આ ચાટીને જ સૂવાનું છે. આવું નિયમિત કરવાથી ગમે તેવી ઉધરસ 3 દિવસમાં જ દૂર થઈ જશે, નાબૂદ થઈ જશે અને જૂની ઉધરસ પણ જડમૂળથી દૂર થઈ જશે. તો આ છે આપણો ઉધરસ માટેનો સચોટ અને એકદમ અકસીર ઈલાજ. તો મિત્રો, આશા રાખું છું કે આજનો આ ઉપાય આપને પૂરેપૂરો સમજાઈ ગયો છે. તો આવા જ અવનવા ઉપાય જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તેમજ અમારા વિડીયો તમારા સુધી પહોંચતા રહે એમના માટે બેલ આઇકોન પ્રેસ કરો. આપનો ખૂબ ખૂબ આભાર.